આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી હેલ્ધી પાલકના પડવાળા પરોઠા. તો શિયાળાની ઠંડીમાં તમને જ્યારે ખાવાનું મન થાય ત્યારે એકદમ સહેલી રીતથી બની જતા આ પરોઠા ખૂબ જ ટેસ્ટી બને છે. તો સવારે નાસ્તામાં અથવા સાંજના ભોજનમાં કે બાળકોને લંચમાં આપી શકાય તેવા ટેસ્ટી પરોઠાની રેસીપી સ્ટાર્ટ કરીએ. હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાલક પરોઠાની રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં પેલી ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા એકદમ હેલ્ધી અને ટેસ્ટી પાલકના પરોઠા બનાવવા માટે મેં અહીંયા પાલકને બાફવા માટે 2 કપ પાણી ગરમ મૂક્યું છે. પાણી સારી રીતના ઉકળી ગયું છે તો તેમાં 100 ગ્રામ જેટલા પાલકને ગરમ પાણીમાં નાખીશું અને તેને અડધી મિનિટ માટે બોઇલ કરી લઈએ. પાલકના પાનને વધારે બોઇલ નથી કરવાના. અડધી મિનિટ થઈ ગઈ છે તો પાનને ગરમ પાણીમાંથી ઠંડા પાણીમાં લઈ લઈએ. આ રીતના કરવાથી પાનનો કલર આવો જ જળવાઈ રહેશે અને પાલકના પરોઠા કર્યા પહેલા પાલકના પાનને આ રીતના બાફવાથી પાનનો કાચો ટેસ્ટ બિલકુલ આવતો નથી અને તેની સરસ મજાની ફ્લેવર પરોઠામાં આવે છે. હવે પાનને ઠંડા પાણીમાંથી નીચોવીને તેને પીસવા માટે મિક્સર જારમાં લેશું. 1 ઇંચ આદુનો ટુકડો, 5 લીલા તીખા મરચા. આ પરોઠા થોડા સ્પાઇસી હોય તો ખાવાની મજા આવે છે, પણ તમે મરચા તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો અને બિલકુલ ના નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. સાથે લીલું લસણ નાખવું હોય તો તમે નાખી શકો છો. તેનાથી પરોઠામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અડધો કપ જેટલા ધાણા ભાજી ડાળી સહિત નાખીશું. 1 ચમચી આખું જીરું. હવે બિલકુલ પાણી નાખ્યા વગર બધી વસ્તુને પીસી લઈએ. બધી વસ્તુ સરસ રીતના પીસાઈ ગઈ છે. હવે પરોઠા માટે લોટ બાંધી લઈએ. તો તેના માટે વાસણ તૈયાર કર્યું છે. તેમાં 2 કપ ઘઉંનો ઝીણો લોટ નાખીશું. જે રોટલીનો રેગ્યુલર લોટ આવે તે લોટને મેં ચાળીને લીધો છે. 1 ચમચી સફેદ મરી પાવડર ઉમેરીશું. 1 ચમચી અજમાને હાથમાં ચોળીને નાખીશું. અજમા ન નાખવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. 3 મોટી ચમચી સફેદ તલ ઉમેરીશું. તલનો ટેસ્ટ પરોઠામાં ખૂબ જ સરસ લાગે છે. સ્વાદ અનુસાર નિમક. સારી રીતના બધા મસાલાને લોટમાં મિક્સ કરી લઈએ. પરોઠા ખાવામાં એકદમ સોફ્ટ બને તેના માટે 1 મોટી ચમચી દહીં ઉમેરીશ. સાથે તૈયાર કરેલી પાલકની પ્યુરી ઉમેરી દેશું. હાથથી સારી રીતના મિક્સ કરી લઈએ અને પરોઠાનો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો પાલકની પ્યુરીથી જ પરોઠાનો સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. જો તમારો લોટ થોડોક છૂટો રહેતો હોય તો તેમાં 1-2 ચમચી પાણી ઉમેરીને લોટને પરફેક્ટ કરી લેવો. 1 ચમચી તેલથી લોટને સારી રીતના મસળી લઈએ. પરોઠાના લોટને મસળવાથી પરોઠા એકદમ સોફ્ટ બને છે. મેં 2 મિનિટ લોટને મસળ્યો છે તો લોટ સરસ રીતના મસળાઈ ગયો છે. તો લોટ પરોઠા માટે પરફેક્ટ છે. હવે લોટને 15 મિનિટનો રેસ્ટ આપીશું એટલે તે સારી રીતના સેટ થઈ જશે.
તો 15 મિનિટ થઈ ગઈ છે તો પરોઠાના લોટને જોઈ લઈએ તો લોટ સરસ રીતના સેટ થઈ ગયો છે. ફરી તેને 1 મિનિટ મસળી લઈએ. હવે પરોઠા બનાવીશું. તો થોડો લોટ હાથમાં લઈને લુવો બનાવીશું. આ રીતના બધા લુવા તૈયાર કરી લેશું. પરોઠાને વણવા માટે લુવાને પાટલા ઉપર રાખીને તેના ઉપર થોડો કોરા લોટથી કોટ કરીને વેલણની મદદથી રાઉન્ડ પરોઠો વણી લઈએ. વણેલા પરોઠા ઉપર અડધી ચમચી ઘીને સારી રીતના સ્પ્રેડ કરી દઈએ. ઉપરથી થોડો કોરો લોટ છાંટીશું. હવે પરોઠાને આ રીતના વાળી દેશું. ફરી તેના ઉપર થોડું ઘી સ્પ્રેડ કરી દેશું. અને કોરો લોટ છાંટીશું. ફરી પરોઠાને આ રીતના વાળીને ત્રિકોણ શેપ આપી દઈએ. ઘી અને કોરા લોટથી પરોઠાના લેયર છૂટા છૂટા થશે. હવે તેને વેલણની મદદથી ત્રિકોણ શેપમાં વણી લઈએ. તો પરોઠાની થિકનેસ આ રીતના મીડિયમ રાખવાની છે. બધા પરોઠા આ રીતના વણી લઈએ. પરોઠાને શેકી લઈએ. તો શેકવા માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તવી ગરમ મૂકી છે. આપણે જે રોટલી બનાવીએ છીએ તે જ તવી મેં લીધી છે. ગરમ લોટીમાં પરોઠાને મૂકીશું. પરોઠામાં થોડાક આ રીતના બબલ્સ આવે એટલે સાઈડ ચેન્જ કરીશું. હવે પરોઠા ઉપર થોડું ઘી લગાવીને પરોઠાને સારી રીતના શેકી લઈએ. ફરી સાઈડ ચેન્જ કરીને થોડું ઘી લગાવીને પરોઠાને બંને બાજુ થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. પરોઠાને શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો પરોઠું બંને બાજુ સરસ શેકાઈ ગયું છે તો તેને પ્લેટમાં લઈ લઈએ. તો છે ને બાકી એકદમ કલરફુલ, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો સવારના નાસ્તા સાથે અથવા સાંજના ભોજનમાં ગુજરાતી સ્વાદ સાથે ગાજર મૂળા મરચાના અથાણા સાથે સર્વ કરશું તો જોરદાર ટેસ્ટી લાગશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.